આજરોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર સહિત સમગ્ર રાજ્યમાં આજરોજ તારીખ 6/1/2019ને રવિવારના લેવાયેલ લોકરક્ષક દળની પરીક્ષા શાંતિ રીતે કોઈપણ જાતના અનિચ્છ બનાવ વગર શાંતિ રીતે પૂર્ણ થઈ હતી. જ્યારે ઉપલેટા શહેરમાં 8 જેટલા કેન્દ્રોમાં બેઠક વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં કુલ 2040 વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા હતા, જેમાંથી 1575 વિદ્યાર્થીએ શાંતિ રીતે લોકરક્ષક દળની પરીક્ષા આપી હતી, જ્યારે 465 જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. જ્યારે ઉપલેટા શહેર તાલુકા વિદ્યાર્થીઓને કરાવેલ કોલ લેટર પ્રમાણે પરીક્ષા સેન્ટરોમાં પરીક્ષા આપવા જતા માટે 23 જેટલી ST બસો મૂકવાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં પોરબંદરની 2, મોરબીની 2 અને જામનગરની 9 જેટલી બસો મૂકવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. શનિવારે બપોરથી જ વિદ્યાર્થીઓને મૂકવાની વ્યવસ્થા ST નિગમ દ્વારા કરવામાં આવી હતી, જ્યારે રવિવારે વહેલી સવારથી 4 વાગ્યાથી પરીક્ષા સેન્ટર સુધી વિદ્યાર્થીઓને મૂકવાની વ્યવસ્થા પણ ST દ્વારા કરવામાં આવી હતી. જ્યારે અલગ અલગ જિલ્લાઓમાંથી પરીક્ષા આપવા માટે ઉપલેટા ખાતે આવેલા વિદ્યાર્થીઓને પરત મૂકવા માટે જામનગર 2, રાજકોટ 3, ભાવનગર 3, મહુવા 1 અને પાલીતાણા 1 જેટલી ST બસોની વ્યવસ્થા કરી હતી અને પોતપોતાનું વતન પરત પહોંચાડવામાં આવ્યા હતા. ઉપલેટા શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણના વિદ્યાર્થીઓને અગવડ ન પડે તે તકેદારી રાખવામાં આવી હતી, તેમજ પોલીસ દ્વારા તમામ કેન્દ્રો પર તકેદારી ના પગલા રૂપે રાઉન્ડ સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જે પરીક્ષાએ જણાવ્યા મુજબ પેપર થોડું અઘરું હોવાના અહેસાસ કરાવ્યો હતો, અને પરંતુ તમામ વ્યવસ્થાને લઈને સંતોષ પણ વ્યક્ત કર્યો હતો. જ્યારે પરીક્ષાર્થીઓના સમાન જવાબદારી અંગેની તાકેદારી પણ પોલીસ દ્વારા કરવામાં આવી હતી, એવા સમયે અમારા રિપોર્ટર દ્વારા ખાસ કવરેજ કરવામાં આવ્યું હતું. દુષ્યંતસિંહ છે, હું ચમાડીથી આવું છું. હું ચમાડીથી ભાવનગર ગયો હતો, ત્યાંથી ઉપલેટા પોલીસની એક્ઝામ દેવા આવ્યો હતો, અને ST સુવિધા ફ્રી હતી અને બહુ સારી વ્યવસ્થા હતી, અને અહીંયા સ્કૂલ ડેલ્ટા હતી અને એમાં ખૂબ સરસ સુવિધા અમને આપી. અમને નાસ્તો પાણી એવું સવારમાં કરાયું અને બહુ અમને સારું લાગ્યું. અને પેપર એકંદરે આમ હાર્ડ હતું, રિઝનિંગ વધારે હતું અને કોમ્પ્યુટરના પ્રશ્ન બહુ ઓછા હતા જ નહીં. આમ તો કોમ્પ્યુટરના પ્રશ્ન અને પેપર એકંદરે આમ હાર્ડ કહેવાય એવું હું માનું છું. બસની સુવિધા સારી છે, બસમાં સુવિધા તમને, બસમાં અમને ફ્રીમાં અમને સીટ મળી હતી, બધું વ્યવસ્થિત હતું, બહુ સરસ સુવિધા હતી.